નમસ્કાર મિત્રો, આપણે આગળના વિડીયોમાં જોયા હતા ગુજરાતી ઇતિહાસના એવા મુખ્ય 59 જેટલા પ્રશ્નો. તો આ વિડીયોમાં આપણે જોઈશું 45 જેટલા અતિ મહત્વના પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. જોઈએ પહેલો પ્રશ્ન, કયા યુગમાં માનવનો પ્રાદુર્ભાવ થયો હોવાનું મનાય છે? તો માનવ જીવનમાં યુગ. માનવ જીવનમાં યુગ દરમિયાન ઉત્તર ગોળાર્ધમાં ઠંડી આબોહવા હતી, જેને કયો યુગ કહેવાય છે? તો એ યુગ હિમયુગ તરીકે ઓળખાય છે. મિત્રો, ગુજરાતમાં પ્રાગ ઐતિહાસિક યુગના અવશેષ સૌપ્રથમ ક્યાંથી મળી આવ્યા? તો ઈસવીસન 1893માં મળી આવ્યા. ઈસવીસન 1893માં કોને પ્રાગ ઐતિહાસિક અવશેષ શોધ્યા હતા? તો રોબર્ટ બ્રુસ ફૂટે. ગુજરાતમાં પહેલા વહેલા પ્રાગ ઐતિહાસિક અવશેષ ક્યાંથી મળી આવ્યા હતા? તો હાલના મહેસાણા જિલ્લાના કોટ અને પેટાપલી ગામેથી. ઈસવીસન 1941માં પ્રાગ ઐતિહાસિક અવશેષ ક્યાંથી મળી આવ્યા હતા? તો લાગણજ ખાતેથી. કોટ પીઢામલી અને લાગણજ કઈ નદીને કિનારે આવેલ છે? તો સાબરમતી નદીના કિનારે. ઉત્તર ગુજરાતમાંથી મળેલ ઓજારો કયા ખડકોમાંથી બનેલા જણાય છે? તો ક્વાર્ટરજાઇટ. મહીવર્ષણ નદી પ્રદેશ તથા સૌરાષ્ટ્ર અને કચ્છમાંથી મળેલ ઓજાર કયા ખડકોના બનેલા જોવા મળે છે? તો બેસાલ્ટ અને રેતીના પથ્થરમાંથી. ગુજરાતનું આદિમાનવ ક્યાંથી આવ્યો હોવાનું મનાય છે? તો આફ્રિકાના પૂર્વ કિનારેથી. અફીકના નાના ઓજારોને કયા નામે ઓળખવામાં આવે છે? તો લઘુ પાષાણ યુગ. અત્યંત પ્રાચીન પાષાણ યુગના માનવીના લક્ષણો જણાવો. તો લાંબુ માથું હતું એમનું, ઉપસેલા ગાલ અને ઉપસેલો નીચલો હોઠ, ચીંબુ નાક ધરાવતો હતો. અત્યંત પ્રાચીન પાષાણ યુગનો માનવી કઈ જાતિઓના મિશ્રણ લક્ષણ ધરાવવાનું મનાય છે? તો ભૂમધ્ય પ્રદેશની જાતિ અને શ્રીલંકાની વીરદા જાતિ. અત્યંત પ્રાચીન યુગના ઓજારો કેટલા પ્રકારના હતા અને કયા કયા? તો 2 પ્રકારના હતા, એક ગાભો અને બીજો પતરી. નૂતન પાષાણ યુગ પછી કયા યુગનો ઉદય થયો? તો ધાતુનો યુગ. ધાતુ યુગને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તામ્ર યુગ, તામ્ર પાષાણ યુગ, તામ્ર કાંસ્ય યુગ અથવા તો કાંસ્ય યુગ. ધાતુ યુગ દરમિયાન સૌપ્રથમ કઈ ધાતુની શોધ થઈ હતી? તો સોનું. સોનાની શોધ પછી કઈ ધાતુઓ શોધાઈ? તો ક્રમશઃ તાંબુ, કલાઈ, એના બાદ કાંસુ અને લોખંડ. કાંસુ કઈ ધાતુના મિશ્રણથી બનાવવામાં આવતું હતું? તો તાંબુ અને કલાઈથી. જો મિત્રો તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ના હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગળનો પ્રશ્ન, પૈડું અને ચક્રની શોધ કયા યુગમાં થઈ? તો નૂતન પાષાણ યુગમાં. હડપ્પા સભ્યતાની ભાળ કઈ સાલમાં મળી? તો ઈસવીસન 1856માં. હડપ્પા સભ્યતાની પહેલી વહેલી શોધ કરનાર કોણ હતા? તો મિત્રો એ હતા આપણા જનરલ કર્નિંગહામ. હડપ્પાની શોધ પહેલી વહેલી વાર કઈ રીતે થઈ હતી? તો ઈસવીસન 1856માં પંજાબ ક્ષેત્રમાં રેલવેના પાટા નાખતી વખતે થઈ હતી. ઈસવીસન 1920માં પુરાતત્વ શાખાના વડા કોણ હતા? તો એ હતા સર જ્હોન માર્શલ. હડપ્પાનું ઉત્ખનન કાર્ય કઈ સાલમાં કરવામાં આવ્યું? તો ઈસવીસન 1921માં. હડપ્પાનું ઉત્ખનન કાર્ય કયા પુરાતત્વવિદોના માર્ગદર્શન હેઠળ થયું? તો એ વખતના હતા રખિયાલદાસ બેનર્જી અને દયારામ સાહની. હડપ્પા સભ્યતાનું સૌથી ઉત્તરમાં આવેલ સ્થળ કયું છે? તો જમ્મુ કાશ્મીરમાં આવેલું છે માંડા. અખનૂર નામે પણ ઓળખાય છે. હડપ્પા સભ્યતાનું સૌથી દક્ષિણમાં આવેલ સ્થળ કયું છે? તો મહારાષ્ટ્રનું દાયમાબાદ. હડપ્પા સિંધુ સભ્યતાનું સૌથી પૂર્વનું સ્થળ કયું છે? તો આલમગીરીપુર, જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. સિંધુ સભ્યતાનું સૌથી પશ્ચિમમાં આવેલ સ્થળ કયું છે? તો એ છે બલુચિસ્તાનનું સુખતા ચંડોર. સિંધુ સભ્યતા કયા આકારે ફેલાયેલી જોવા મળે છે? તો ત્રિકોણાકારે. સિંધુ સભ્યતાનું પ્રથમ અવશેષ તરીકે શું મળી આવ્યું હતું? તો ઈંટ મળી આવી હતી. સિંધુ સભ્યતાના નિર્માતાઓ કોને માનવામાં આવે છે? તો દ્રવિડોનું. સિંધુ સભ્યતાની વિશેષતા શું છે?
તો નગર આયોજન સિંધુ સભ્યતાની નવઘર રચનાની વિશેષતા કઈ છે? તો એમાં હતી ગટર વ્યવસ્થા. સિંધુ સભ્યતાનો સમાજ કેવો હતો? તો માતૃપ્રધાન સમાજ હતો. હડપ્પા સભ્યતામાં સમાજ કેટલા વર્ગમાં વિભાજિત કરી છે? તો 4 વિભાગમાં. હડપ્પા સભ્યતામાં સમાજના કયા 4 વિભાગમાં વિભાજિત કર્યો હતો? તો એક વિધાનો, યોદ્ધાઓ, વ્યવસાયીઓ અને શ્રમજીવીઓ. સિંધુવાસીઓ ભોજનમાં શાનો ઉપયોગ કરતા હતા? તો એ શાકાહાર અને માંસાહાર બંનેનો ઉપયોગ કરતા હતા. સિંધુ સંસ્કૃતિના વસ્ત્રો શામાંથી બનાવેલા હતા? તો ઊન અને સુતરાઉ કાપડમાંથી બનેલા હતા. પાસાની રમત એ કઈ સંસ્કૃતિની દેન છે? તો એ છે સિંધુ સંસ્કૃતિની. સિંધુવાસીઓ કઈ ધાતુની અજાણ હતા? તો લોખંડથી અજાણ હતા. કપાસની ખેતીની શરૂઆત કરવાનો શ્રેય કોને ફાળે જાય છે? તો સિંધુવાસીઓના ફાળે જાય છે. સિંધુ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય કયો હતો? તો ખેતી. સિંધુ સભ્યતામાં વેપાર કઈ પદ્ધતિથી થતો હતો? તો વસ્તુ વિનિમય પ્રણાલીથી. અને સિંધુવાસીઓ વાહન વ્યવહાર શાના દ્વારા કરતા હતા? તો બળદગાડી અને એકાદ ગાડી. તો દોસ્તો, તમે આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રોને વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો આ હતા મિત્રો અતિ મહત્વના 45 જેટલા પ્રશ્નો. તો એને વારંવાર રિપીટ કરી તો મિત્રો આ હતા અતિ મહત્વના 45 જેટલા અતિ મહત્વના પ્રશ્નો. તો મિત્રો આ હતા 45 જેટલા અતિ મહત્વના પ્રશ્નો. તો વિડીયોને ફરી એકવાર જોઈ લેજો તાકી યાદ રહી જાય. તો આવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરો. ધન્યવાદ.